हेलो मित्रों, हूँ छू डीएम पटेल अने आपणे बनी रह्या छीए धोरण 10 विज्ञान। जे पण विद्यार्थी मित्रों चेनल उपर पहली वक्त विडियो जोई रह्या छे ए लोकोने जानकारी माटे के आपणा विज्ञान विषयनो 10मा धोरण माटे जे पण विडियो आवे छे ए रोज सवारे 8:45 9:15 वागे आवे छे। तो ए विडियोने रेग्युलर जोवा माटे चेनल ने सब्सक्राइब जरूरथी करो, साथे विडियो गमे तो एने लाइक अने शेर पण करजो। तो चलो आपणे आजे शुरुआत करिए। तो अहीं आपणे चेप्टर नंबर 10 शुरू करी दीधेलू छे। चेप्टर नंबर 10ना आगळ ऑलरेडी 5 पार्ट चाली गया छे। जो तमे हजी सुधी एमां आगळनो पार्ट अथवा 5 पार्ट नथी जोया तो तमे ऊपर आई बटन पर क्लिक करी अने ए पार्टने पण जोई शकशो। तो चलो आपणे शरूआत करीए चेप्टर नंबर 10 पार्ट 6। छठा पार्टनी अंदर आपणे पहोंची गया छीए। पांचमा पार्टमां आपणे अंतर्गोल अरीसो अने बहिर्गोल अरीसाना उपयोगो शीखी गया। एना पछीनो जे क्वेश्चन्स आपेलो छे ए शुं छे, चलो जोईए। गोलीय अरीसा वडे, गोलीय एटले तमने खबर छे अंतर्गोल बहिर्गोल बंने आवशे, एना वडे रचाता प्रतिबिंब माटेनी कार्तेजीय याम संज्ञा प्रणाली समझाओ। तो एना माटे सौथी पहला आपणे आकृति दोरीशुं अने आकृति परथी आपणे एनो जवाब लखवानो छे। जो तमे एक वखत आकृति शीखी जशो तो जवाब तमने आपोआप आवडी जशे। चलो तो आपणे शरूआत करीए। अहीं हुं सौथी पहला बनावी रह्यो छुं एक गोलीय अरीसो। जो अहींया गोलीय अरीसो आपणे बनावीए छीए एनी अंदर जो आपणे अंतर्गोळ बनावो हशे तो आपणे शुं करवुं पड़शे, बहारनी तरफ रंग लगाववो पड़शे आ रीते। तो अहींया आपणे अत्यारे रंग लगावी अने उदाहरण पूरतुं शुं लई लईए छीए अंतर्गोळ अरीसो। चलो नेक्स्ट, आपणे वच्चे एक काल्पनिक रेखा दोरीए छीए ने ए काल्पनिक रेखाने आपणे शुं कहीए छीए मुख्ય अक्ष। तो हुं अहीं एक काल्पनिक रेखा मुख्य अक्ष बनावी रह्यो छुं। तो अहीं आपणे जे आकृति बनावेली छे एनी अंदर आपणे केटलाक शब्दों जे व्याख्यामां शीखी गया छीए एने पहेला दर्शावी दईए। तो अहीं आपणे शुं दर्शावीए छीए अरीसानो ध्रुव पी। अहीं क्यांक वाई छे मुख्य केन्द्र एफ, एनाथी डबल अंतरे वाई छे वक्रता केन्द्र सी। तो आनी थियरीनी शरूआत કેવી રીતે થાય છે ચાલો એને સમજીએ। આકૃતિમાં દર્શાવ્યા અનુસાર અરીસાના ધ્રુવ પીને ઉગમ બિંદુ તરીકે લેવામાં આવે છે। તો આપણે અહીંયા શું લખીએ છીએ અરીસાનો ધ્રુવ પી એને શું કહીએ છીએ ઉગમ બિંદુ। આગળ વધીએ, આ અરીસાના મુખ્ય અક્ષને એક્સ અક્ષ તરીકે લેવામાં આવે છે। તો આપણે અહીંયા લખ્યું છે એક્સ અક્ષ। અને આગળ આ અરીસાના ધ્રુવ પીને લંબ દોરેલું હોય અથવા મુખ્ય અક્ષને લંબ દોરેલું હોય તો એને અરીસાનું શું કહેવામાં આવે છે વાય અક્ષ। તો હું અહીં એક લંબ રેખા બનાવીશ અને ઉપર નામ આપીશ કયું વાય અક્ષ। તો અહીંયા આપણે થિયરીની શરૂઆત કરી આ રીતે કે આકૃતિમાં દર્શાવ્યા અનુસાર અરીસાના ધ્રુવ પીને ઉગમ બિંદુ તરીકે લેવામાં આવે છે। આગળ વધીએ, આ અરીસાના મુખ્ય અક્ષને એક્સ અક્ષ અને મુખ્ય અક્ષને દોરેલા લંબને વાય અક્ષ તરીકે લેવામાં આવે છે। આગળ વધીએ, જ્યારે આવો અરીસો આપણે લઈએ છીએ ત્યારે વસ્તુ હંમેશા ક્યાં મૂકીએ છીએ અરીસાની આગળ। એટલે આપણે એવું લખાય કે વસ્તુ હંમેશા આ રીતે અરીસાની ડાબી બાજુએ મૂકવામાં આવે છે। ફરીથી રિપીટ, વસ્તુ હંમેશા અરીસાની
कई बाजू में मुकवामां आवे छे? डाबी बाजू में मुकवामां आवे छे। एटले जेटला पण प्रकाशना किरणो आपात करिए ए बधा क्यांथी आपात थाय छे? तो डाबी बाजुएथी ज आपात थाय छे। तो आपणे अहीं लख्युं के डाबी बाजुएथी प्रकाशना जे किरणो छे ए शुं थाय छे? आपात थाय छे। फरीथी वस्तु हमेशा અરીસાની ડાબી બાજુએ મૂકવામાં આવે છે, એટલે બધા જ કિરણો છે એ ડાબી બાજુએથી જ આપાત થાય છે। નેક્સ્ટ આગળ વધીએ એના પછી બીજો મુદ્દો કે આપણે જેટલા પણ બધા અંતરોનું માપ લઈએ છીએ, એટલે કે બધા જ અંતરો છે એ અરીસાના ધ્રુવ પી અને મુખ્ય અક્ષ આ બંનેને સમાંતર જ માપવામાં આવે છે। ફરીથી એકવાર, બધા જ અંતરો અરીસાના ધ્રુવ પી અને મુખ્ય અક્ષને સમાંતર જ માપવામાં આવે છે। આ થયો એનો બીજો મુદ્દો। ચલો નેક્સ્ટ આગળ વધીએ ત્રીજો મુદ્દો। ત્રીજા મુદ્દાની અંદર જે ડાબી તરફના અંતરો છે એ હંમેશા કેવા લેવામાં આવે છે? તો હું અહીં લખું છું, ડાબી તરફના અંતરો હંમેશા ઋણ લેવામાં આવે છે, જ્યારે જમણી તરફના જે અંતરો છે એ ધન લેવામાં આવે છે। તો એનો મતલબ એવો થયો કે ડાબી તરફના અંતરો આપણે કેવા લઈશું? ઋણ, અને જમણી તરફના કેવા લઈશું? ધન। પહેલાં માઇનસ હશે, બીજા કેવા હશે? પ્લસ હશે। આગળ વધીએ નેક્સ્ટ। અહીંયા મુખ્ય અક્ષને લંબ ઉપર તરફની ઊંચાઈ, એનો મતલબ એ કઈ કહેવાય? વસ્તુની ઊંચાઈ। વસ્તુની ઊંચાઈ જેને આપણે હાઈટ h કહીએ છીએ એ હંમેશા કેવી લેવામાં આવે છે? પ્લસ। પ્લસ એટલે ધન। ફરીથી, મુખ્ય અક્ષને લંબ ઉપર તરફની ઊંચાઈ ધન લેવામાં આવે છે। ચલો એનાથી ઉલટું કરીએ। આપણને ખબર છે વસ્તુ મુખ્ય અક્ષની ઉપર મૂકવામાં આવે છે, અને પ્રતિબિંબ આપણને ક્યાં મળે છે? મુખ્ય અક્ષની નીચે। તો આમ લખાશે આ રીતે કે મુખ્ય અક્ષને લંબ નીચે તરફની જે ઊંચાઈ છે અને આપણે એચ ડેસ્ક પણ કહીએ છીએ એનું માપ કેવું લેવામાં આવે છે? ઋણ લેવામાં આવે છે। તો આ આખો જવાબ આપણે લખ્યો એ શું છે? કાર્તેજીય યામ પદ્ધતિ માટેની હિન્ટ છે। ચલો કે આખા જવાબને એક વખત વ્યવસ્થિત તૈયાર કરી નાખીએ। આ રીતે શરૂઆત થશે કે આકૃતિમાં દર્શાવ્યા અનુસાર અરીસાના ધ્રુવ પીને ઉગમ બિંદુ તરીકે લેવામાં આવે છે। નેક્સ્ટ બીજો મુદ્દો, આ અરીસાના મુખ્ય અક્ષને એક્સ અક્ષ અને મુખ્ય અક્ષને દોરેલા લંબને વાય અક્ષ તરીકે લેવામાં આવે છે। પહેલો મુદ્દો થિયરીમાં મુદ્દા પાડીને લખીશું આપણે। તો પહેલો મુદ્દો, વસ્તુ હંમેશા અરીસાને ડાબી બાજુએ જ મૂકવામાં આવે છે, એટલે કે બધા જ કિરણો ડાબી બાજુએથી જ શું થાય છે? આપાત થાય છે। બીજો મુદ્દો, બધા જ અંતરો ધ્રુવ પી અને મુખ્ય અક્ષને સમાંતર જ માપવામાં આવે છે। નેક્સ્ટ નંબર ત્રણ, ડાબી તરફના જે માપ છે, અંતરો છે, એ ઋણ લેવામાં આવે છે, જ્યારે જમણી તરફના માપ કે અંતરો છે એ ધન લેવામાં આવે છે। નંબર ચાર, મુખ્ય અક્ષને લંબ ઉપર તરફની જે ઊંચાઈ છે એ કેવી લેવામાં આવે છે? ધન। અને મુખ્ય અક્ષને લંબ જે નીચે તરફની ઊંચાઈ છે એ કેવી લેવામાં આવે છે? ઋણ। તો મિત્રો, આજે આપણે ટોપિક શીખી ગયા એ હતો કાર્તેજીય યામ પદ્ધતિ, અને આના પરથી આપણે એક ક્વેશ્ચન શીખવા જઈ રહ્યા છીએ, અને એ કયો છે? તો એ છે અરીસાનું સૂત્ર। તો ચાલો આપણે શરૂઆત કરીએ અહીંયા કે અરીસાનું સૂત્ર એટલે શું, અને સાથે સાથે એ અરીસાનું સૂત્ર છે એનું તમારે વ્યાપક સૂત્ર પણ લખવાનું છે વ્યાખ્યા સાથે। તો આપણે વ્યાપક સૂત્ર વ્યાખ્યા સાથે ચાલો સમજીએ શું છે। તો અહીં એના માટે આપણે આ આકૃતિમાંથી કેટલાક શબ્દો શીખવાના છીએ। ચાલો પહેલાં અહીંયા થોડા શબ્દો શીખી લઈએ જેથી આપણને થોડું ઇઝી લાગશે। પહેલી વસ્તુ, આપણે આ આકૃતિ જોઈએ છીએ તો એમાં આપણે કોઈ વસ્તુ મૂકી છે એ ક્યાં છે? સીથી દૂર છે। તો અહીંયા તમે જોઈ રહ્યા છો આ વસ્તુ છે, તો અહીંયા
जे वस्तु सुधीनू माप छे अथवा अंतर छे एने आपणे शू कहीए छीए, तो एने आपणे कहीए छीए वस्तु अंतर। अने आ चेप्टरमां आपणे ज्यां वस्तु अंतर हशे एने सेना वडे दर्शाववाना छीए, हूँ अहीं लखू छूँ, एने आपणे यू वडे दर्शावीशुं। तो अहींया आ शू थयुं? वस्तु अंतर। नेक्स्ट, हवे तमे आ आकृतिमां जुओ तो प्रतिबिंब क्यां रचाय छे? सी अने एफनी वच्चे। तो आ शू छे? प्रतिबिंब छे। तो प्रतिबिंब सुधीनुं जे अंतर छे एने आपणे सेना वडे दर्शावीए छीए? वी वडे। तो हूँ पेली तरफ लखी रह्यो छूं, जेम वस्तु अंतर छे एवी ज रीते शू छे? प्रतिबिंब अंतर। अने प्रतिबिंब अंतर ने आपणे वी वडे दर्शावीए छीए। नेक्स्ट, एक व्याख्या जे तमे ऑलरेडी सीखी गयेला छो, अरीसानो ध्रुव पी अने मुख्य केन्द्र एफ आ बन्ने वच्चेना अंतरने आपणे शू कहीए छीए? तो एने आपणे कहीए छीए केन्द्र लंबाई एफ। तो हूँ अहीं त्रीजो शब्द लखूँ छूँ, ए कहो छे, ए छे केन्द्र लंबाई, अने केन्द्र लंबाई ने सेना वडे दर्शावाई छे? स्मॉल एफ वडे। तो आ त्रण शब्दों तमे सीखी गया, आना ઉપરથી જ આપણને એની વ્યાખ્યા આપી છે। વ્યાખ્યા શું છે ચલો સમજી લઈએ। વ્યાખ્યા આ રીતે લખાશે કે વસ્તુ અંતર u, પ્રતિબિંબ અંતર v અને કેન્દ્ર લંબાઈ f આ ત્રણેય વચ્ચે સંબંધ દર્શાવતા સમીકરણને અરીસાનું સૂત્ર કહે છે। તો એનું વ્યાપક સ્વરૂપ આપણે કેવી રીતે લખી શકીએ? તો હું અહીં લખી રહ્યો છું, પહેલું वन अपॉन वी, वी एटले शू थशे? अहींया तमे जोई रह्या छो प्रतिबिंब अंतर। एज रीते प्लस वन अपॉन यू, एने आपणे शू कहीशुं? वस्तु अंतर। अने इज इक्वल टू वन अपॉन एफ, एफ ने शू कहीए छीए? केन्द्र लंबाई। तो अहींया आपणे अरीसानुं सूत्र शू लख्युं छे? वन अपॉन वी प्लस वन अपॉन यू इज इक्वल टू वन अपॉन एफ। मित्रो, આપણે જે આ સૂત્ર લખ્યું છે ને ધ્યાનમાં રાખજો, કેમ? કારણ કે આ સૂત્ર પરથી જ્યારે આજનો પાર્ટ પૂરો થશે એટલે નેક્સ્ટ પાર્ટમાં આપણે આના પરથી દાખલા ગણવાના છીએ, એટલા માટે આ સૂત્રને ખાસ ધ્યાનમાં રાખજો। એક વખત રિપીટ, અરીસાનું સૂત્ર વન અપોન વી પ્લસ વન અપોન યુ ઇઝ ઇક્વલ ટુ વન અપોન એફ। ચલો નેક્સ્ટ, હવે આના પરથી આપણને એના પછીનો ટોપિક આપ્યો છે, એ છે મોટવણી। હવે મોટવણી એટલે શું? ચલો એને પણ આપણે વ્યવસ્થિત રીતે સમજી લઈશું। પહેલી વસ્તુ તો તમને જણાવી દઉં કે મોટવણી એ શબ્દ ક્યાં ઉપયોગી છે। તો કોઈ વસ્તુ છે એના કરતાં પ્રતિબિંબ છે કેટલા ગણું છે એને જાણવા માટે આપણે શેનો ઉપયોગ કરીએ છીએ? મોટવણીનો ઉપયોગ કરીએ છીએ। ફરીથી રિપીટ કરું છું, વસ્તુ કરતાં પ્રતિબિંબ કેટલા ગણું મોટું અથવા કેટલા ગણું નાનું છે એ જાણવા માટે આપણે શેનો ઉપયોગ કરીએ છીએ? મોટવણી શબ્દનો। ચલો કે તો આપણે મોટવણી એટલે શું અહીંયા શીખતા જઈશું। પહેલી વસ્તુ, મોટવણી એટલે પ્રતિબિંબની ઊંચાઈ અને વસ્તુની ઊંચાઈના ગુણોત્તરને શું કહેવામાં આવે છે? મોટવણી। ફરીથી એક વખત, પ્રતિબિંબની ઊંચાઈ અને વસ્તુની ઊંચાઈના ગુણોત્તરને, ગુણોત્તર એટલે થશે ભાગાકાર, એને આપણે શું કહીએ છીએ? મોટવણી। બીજી વસ્તુ, આપણે પ્રતિબિંબની ઊંચાઈને જો શું કહીએ છીએ? એચ ડેસ્ક। તો હું અહીંયા લખું છું એચ ડેસ્ક, અને વસ્તુની ઊંચાઈને શું કહીએ છીએ? એચ। તો આ સૂત્રને આપણે આ રીતે લખી શકીએ, મોટવણી બરાબર શું લખાશે? એમ ઇઝ ઇક્વલ ટુ પ્રતિબિંબની ઊંચાઈ એચ ડેસ્ક છેદમાં વસ્તુની ઊંચાઈ એચ, એટલે આ શું થઈ ગયું? મોટવણીનું સૂત્ર। તો મિત્રો, અહીં આપણે બે સૂત્ર શીખી ગયા, પહેલું અરીસાનું, બીજું મોટવણીનું। હવે આ મોટવણી છે એને આપણે બીજી રીતે પણ દર્શાવી શકીએ છીએ। માની લો કે જ્યારે આપણને પ્રતિબિંબ છે એ આભાસી દેખાય તો આપણે એનું મૂલ્ય ધન લઈએ છીએ, અને જો એ પ્રતિબિંબ વાસ્તવિક હોય તો એનું મૂલ્ય આપણે ઋણ લઈએ છીએ। હવે એના પરથી પણ આપણે બીજું સૂત્ર બનાવી શકીએ, કયું? ચાલો આપણે અહીંયા જોઈએ।
અહીંયા જે પ્રતિબિંબની ઊંચાઈ જેને શું કહીએ છીએ એચ ડેસ્ક અહીંયા આવતા રહીએ તો આટલા અંતરને આપણે શું કહીએ છીએ પ્રતિબિંબ અંતર વી તો અહીંયા તમે જોઈ રહ્યા છો આપણે વી લખ્યું છે તો જ્યાં એચ ડેસ્ક છે એની જગ્યાએ આપણે શું લખી શકીએ છીએ વી લખી શકીએ છીએ સાથે જ્યાં એચ છે એચ એટલે શું થશે વસ્તુની ઊંચાઈ તો વસ્તુની જે ઊંચાઈ છે જે એચ છે એ કેટલું માપ છે વસ્તુ અંતર યુ જેટલું એટલે આપણે અહીંયા નીચે એની જગ્યાએ શું લખી શકીએ છીએ યુ લખીએ છીએ પરંતુ તમને બીજી વસ્તુ ખબર છે કે આપણે વસ્તુની ઊંચાઈ કેવી લઈએ છીએ ધન પણ પ્રતિબિંબની ઊંચાઈ કેવી લઈએ છીએ ઋણ સાથે ડાબી બાજુના અંતરો પણ કેવા લઈએ છીએ ઋણ લઈએ છીએ એટલા માટે તમે અહીંયા આગળ શું મૂકશો માઇનસ તો તમે આનું સૂત્ર આ પણ લખી શકો એમ ઇઝ ઇક્વલ ટુ માઇનસ વી અપોન યુ જ્યારે મિત્રો તમને દાખલાની અંદર એચ એચ ડેસ્ક આવા શબ્દો ન આપ્યા હોય ત્યારે તમે આ સૂત્ર વાપરી અને મોટવણીને શોધી શકો છો તો આજના પાર્ટમાં મિત્રો આપણે શું શીખી ગયા પહેલું ગોલીય અરીસા વડે રચાતા પ્રતિબિંબ માટેની કાર્તેજીય યામ પદ્ધતિ બીજી વસ્તુ અરીસાનું સૂત્ર અને ત્રીજી વસ્તુ મોટવણી હવે આજે મોટવણી અને અરીસાનું સૂત્ર શીખી ગયા એના પરથી હવે આપણે શીખવાના છીએ દાખલાઓ